અરે રામદેવ, રાજાનું દિલ હંમેશને માટે સમુદ્ર સરખું હોય છે. સમુદ્રમાં અઘાટ નદીઓ આવે છે, છતાં એના પાણીનો સમાવેશ કરી લે છે. સંત હૃદય છે ને એ સરોવર જેવું છે. તમારું હૃદય સરોવર જેવું કરો અને બધાને સમાવી લો અંદર. અરે રામદેવ, તારે મારી પાસે આવું વચન નતું માંગવું. અરે બાપુ, તમે જાણતા નથી કે જેને જેને જન્મ ધારણ કર્યો એને એક વાર મરવું પડે છે. માનવી જો જીવી સડકે જાણી શકે, માનવ માંથી દેવ બની શકે, જો અવતારને સ્થળ ગણી 84 લાખનો ફેરો ફરી અને ફરવું પડે છે. બાપુ, હવે તમે મને રોકશો ને, હસતા મુખે મને વિદાય આપો એવી મારી પ્રાર્થના છે. અરે રામદેવ, કદાચ હું તો તને રજા આપી શકીશ, પણ તારી માતા તને રજા નહીં આપે. દ્વારિકા માયા પેલો કો ઓજી રે, દ્વારિકા માયા પેલો કો વચન નિભાવો યજમલ રાજવીરે. તારી કરાનો પામે નહીં કોઈ પાર, ઓજી રે તારી કરાનો પામે નહીં કોઈ પાર. હું ને તું શિરે બેવું એક હોજી. હતો પિતા ન કળંગી અવતાર, હોજી રે હતો પિતા ન કળંગી અવતાર. સમય આવશે ને ભેળા ભેટ સુરે. એનો તો લેવો યજમલ ઘેરે અવતાર, હોજી રે નોતું બનાવવું યજમલજીના બાર. ઉતરી પોકારે ધન મારા નાથને રે. માનવ જોને સ્વાર્થ તણી શકાય, હોજી રે માનવીને સ્વાર્થ તણી શકાય. આજ સ્વાર્થી બન્યા રે મારા બાપૂતને. ધર્મ ને ધારો રે ધર્મ ને ધારણ રાખો. અધર્મ નો આચરો રે મારા પિતા તમે. નથી દીધા તે આવા દૂર, ઓજી રે નથી દીધા આવા ને તન દૂર. વસારે મેલા રે રમત ને કલા રે. સુખ મને આપ્યા રે અપાર, હોજી રે સુખ મને આપ્યા રે અપાર.
અરે રામદેવ, દ્વારકાની અંદર આજે તે મારું મનનું બધું ધારેલું કામ કર્યું હતું ને, તો આજે રામદેવ પોકણગઢની અંદર તું તારું મનનું કામ બધું ધારેલું કરી લે. અરે વાહ બાપુ વાહ, જો તમે રાજી હોય ને તો પિતાજી હું ખૂબ રાજી છું. અને બાપુ સમય આવશે એક વાર જરૂર આપણે ભેળા ભેટશું. તમે મારી માથે ભાવ અને પ્રેમ રાખ્યો છે, દુનિયામાં મને મોટો કર્યો છે, રાજનીતિ મને સમજાવી છે, પ્રજાના દુઃખમાં ભાગ લેતા શીખવાડ્યું છે. અને આપણા પરિવારમાં પ્રથમ રણસિંહ રાજા થઈ ગયા અને હવની પહેલા ભૃગુ રાજા થઈ ગયા. 3 જન્મથી ઈશ્વરોનો આરાધ કર્યો, ત્યારે નકળંક ધણી મેર કરી, ધર્મને ધારણ કરી અને બાપુ ધર્મનો નેજો ફરકાયો. બાપુ મારા માતાજીને સમજાવો કે માન એવો મારી માથે ભાવ રાખી અને તમે ઓછું ન લગાડો. અરે સતી, રામદેવને રાજી કરો. આજે દુખડા દીધા રે મારા માવડી રે, સુખના દિવસ નથી આજ સુખના દિવસો રે માતા વીરે ગયા. આજ તમારા ઋણમાંથી માતા વીરે છૂટું. મારી માથે રાખો ને પ્રેમ, આજ ભાવ રે રાખો રે મારી માવડી રે. પણ જનની જણ તો ભગત જણજે, અરે મત જણજે ધનવાન, એક ગુણવંત નયા ગણે, ઈ તો લાખો બડા ધનવાન. એ જગતમાં મારી જન્મ દેનારી રે, એ મારી જનેતાની તોલે કોઈ નો આવે. અરે નહીં મારા રામ. જનેતાની તોલે કોઈ નો આવે, બીજા લુખાના ડલડાવે. જગતમાં જન્મ દેનારી રે, એ મારી માતાની તોલે કોઈ નો આવે. હોટલ સિનેમાની સાથે ઈ તો પાકડે વીર મોકલાવે. ઘોડામાં બેસી ખવડાવી તો મીઠા માનો रुक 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 अरे रुक सिग्नल तोड़ के आया तू चल जाने दो ना सर, इमरजेंसी है सर. મીઠા માનો ધરાવે. જગતમાં જન્મ દેનારી રે, એ મારી માતાની તોલે કોઈ નો આવે. જગતમાં જન્મ દેનારી રે, એ મારી માતાની તોલે કોઈ નો આવે. આવું હૈયું રે હે માળો માતું, દયાનો મીઠો દરિયો જો. આવું હૈયું રે હે માળો માતું,
જાનકે જગ આખું તોલું તારી તોલે કોઈ નો આવે આવું નો કર મારા વાત. મારી જન્મની બે નારી માં તારી તોલે કોઈ નો આવે જો હે તાળી મારા વાત. જોવા ખુદ ઈશ્વર ધરા પર આયો જો અરે ના બોલા. હે તાળી ના હેત જોવા ખુદ ઈશ્વર ધરા પર આયો જો માતા પાલવના છાયા જેવો બીજમળ છે નહીં મુને છાયો જો અરે નીલરડી ન આવે બેઠો હોય ઘરની બહાર માતાજીને નીલરડી નથી આવતી ભાઈ જ્યાં લાગીને એનો દીકરો બહાર હોય ને ત્યાં લાગીને માને નીંદરડી નથી આવતી નીંદરડી ન આવે બેટો હોય ઘરની બહાર પછી ખખડે દેલીને માતું એ તે વારણા ઉગાડે આવ્યો મારા લાલ મા વારણા લેવાને વારે જો મારી જન્મની દેનારી માં તારી બોલે કોઈ નો મારા બાપ. અરે મોર રે પપૈયા કોયલ સાંભળવાને આવે જો પછી મોર રે પપૈયા કોયલ સાંભળવાને આવે જો તારી યાદ આવે મારા પાપણે પાણી પડાવે જો મારી જન્મની દેનારી માં તારી તોલે કોઈ નો આવે જો મારી જન્મની દેનારી માં તારી તોલે કોઈ નો આવે જગતમાં જન્મ દેનારીની તોલે કોઈ નો આવે ભાઈ અરે માતાજી હું જાણું છું કે પિતાજી કદાચ મને જા કહી શકશે પણ તમે મને જા નહીં કહી શકો કારણ કે ઈશ્વરે માતાનું સર્જન કર્યું છે જેથી કરી ભગવાનને વારંવાર અહીંયા આવવું ન પડે માના સ્વરૂપમાં એક અંશ મૂક્યો છે કે માં કદી પુત્રને જા ન કહી શકે પાત્ર કુ પાત્ર થાય પણ માં કો કોઈ દી માવતર ન થાય પ્રભુ શ્રી રામ જ્યારે વનવાસ ગયા ત્યારે કૌશલ્યામાં કઈ બોલી શક્યા નહીં કે દ્રષ્ટિમાં કોઈ ફેર ન રહ્યું આંખમાંથી આંસુ વસાયા પ્રભુ જો મારા માતાજી સામું જોઈશ ને તો મારા માતાજીનો પ્રેમ જોઈ મારે જરૂર પાછું પડવું પડશે પ્રેમને જાળવવા ખાતર પ્રભુ શ્રી રામ હલાઈ ગયા જ્યારે કૃષ્ણ અવતારની અંદર જશોદા માને છોડી કૃષ્ણ હલાઈ ગયો ત્યારે કૃષ્ણ કઈ બોલી શક્યા નહીં કે માં મારી માથે હાથ મૂકો
તમે મને કાનો કહો, પણ મને વચન આપો કે મારા ગયા પછી તમારા આંખમાંથી એક આંસુ ન પડવો પડે. જો હું તમારી હારે રહ્યો હોય તો તમે પ્રેમ રાખો, તમે આંસુ ન વસાવો. અને હજી એક દિવસ સમય આવશે કે હું તમારી ગોદમાં આવીશ અને માતા દીકરાનો સંબંધ સચવાય છે એવો વિશ્વાસ આપ્યો. વસમી રે વિદાયું લાગે દોયલી ઓ રામા, વસમી રે વિદાયું લાગે દોયલી. જોયો કો પણ આજ રાત તારા ધવજમાં રહે. અરે રે મારો હરી કરે સહો. અરે બાપુ તમે શા માટે વિરામ કરો છો? આજ રાત તારા ધવજમાં રહે. અરે મારો હરી કરે સહો. અને સુના મારા પોકરણ ઘટનારા રે ઓ રામા, વસમી રે વિદાયું લાગે દોયલી ઓ રામા, વસમી રે વિદાયું લાગે દોયલી. અરે બાપુ આ પ્રજાનું શું થાય છે જો તમે હિંમત હારશો તો? પણ સંત સગા તો ગુરુ સગા. અરે રે અંતના સગા એક શ્રી રામ. પણ તુલસી કહે આ જીવવો તીનો ઠોર વિસરા. અરે બાપુ અંતે જીવનો ધણી રામ છે, બીજું કોઈ નથી. પડગટ પર ચારે દે તો પૂરિયા ઓ રામા, પડગટ પર ચારે દે તો પૂરિયા. અને રામદેવ મારો અહીંયાનો રે હાર રે ઓ રામા, પડગટ રે પર ચારે દે તો પૂરિયા ઓ રામા, પડગટ પર ચારે દે તો પૂરિયા. પણ કાળ કોઈને છોડે નહીં. અરે રે બાપુ ભલે હોય ભગવાન પણ ભીલે એ ભાલો માર્યો તેથી કૃષ્ણ હતા એ બળવાન. તમે સમજો પિતાજી, પણ તેથી એ ભીલે તીર માર્યો તેથી કૃષ્ણ હતા એ બળવાન. પણ સાસણ સાયલા રે મોલા પથરા પીગળી જાય. પણ સમાધિ
વસમી વિદાય તમારી હાંભળે ઓ રામા વસમી વિદાય તમારી હાંભળે પણ કરમે લખો કીર્તા અરે રે તો સઠી ના સુકે ને યાદ પણ તમે હુનર કરો ને હજાર અરે રે બાપુ તો ખરાડા ફરે તારા મુખે રે તું તો માય ગણે ઓ રામા તારા મુખે રે તું તો માય ગણે અરે બાપુ મારી પ્રજાને હાસવજો પ્રજાને દુઃખ ન દેતા અને કાઢી આપું દલના મારા પ્રાણ રે ઓ રામા વસમી રે વિદાયું લાગે તો રે ઓ રામા વસમી રે વિદાયું લાગે તો પણ મોઢે બોલું માં અરે રે તા તો મને નહાતે નાનવણ હાંભળે પછી બધી મોટપની મજા અરે રે મને કડવી લાગે કાગડા આય મળે બંગારીએ અરે રે બેની મુએ દસડા પણ નંદ મણમાં અરે નંદ મણમાં જેના માવતર મળે અરે બાપુ હજી તો મારે 2 દિવસ બાકી છે બાપુ તમે જાઓ રાજ પરિવારમાં પ્રજાને સભા ભરી સમજાવજો કે રામ હવે વિદાય થવાના છે હસતા મુખે મને વિદાય આપજો હું મારા છેલ્લા પ્રણામ કરી હું પણ રાજમાં આવું છું તમે હાલતા થાઓ બાપુ ભલે રામદેવ